जुष्टोमुक्तगणैर्निजाक्षर पदे दिव्याकृति सादरम् यो भक्तौ प्रगटिबभूवदयया धर्माजन श्रेयसे अत्रोन्मूलयितुं त्वधर्ममवितुं साधुंश्च धर्मं शुभम् ध्यायेतं हरिमीश्वरेश्वरमहं सद्बुद्धिदं सर्वदा श्रूयतां देवदेवेश स्वामी नारायण प्रभो त्वदीयनावधानेन कथयिष्ये शुभाः कथाः स्वामी नारायणो नीलकंठो नारायणो हरि हरिकृष्णश्च सहजानंद हरिकृष्णश्च मे हृदि भवसंभव भीति भेदनम् सुख संपत् करुणानिकेतन व्रतदान तप क्रिया फलम् सहजानंद गुरु भजे सदा ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः सर्वावतारिणे हरिकृष्णाय नमो श्री सहजानंद स्वामिने नमो नमः श्री घनश्यामाय नमो नमः बोलो स्वामी नारायण भगवान जय श्री लक्ष्मी नारायण देव जय श्री नर नारायण देव जय श्री राधा कृष्ण देव जय श्री कृष्ण कन्हैया लाल जय श्री काष्ठभंजन देव श्री विघ्न विनायक देव जय ओम नमः पार्वती पतये हर हर महादेव बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 सब गाइए बड़े भाव से बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम श्याम हरे तालियां बजाओ बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम राम राम
हरे हरे बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम श्याम हे बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम बोलो राधे श्याम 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 राधे श्याम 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 बोलो राम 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 बोलो बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम हे हे बोलो राम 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 बोलो श्याम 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 बोलो राम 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 बोलो श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम राम राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम राम बोलो श्याम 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 बोलो राम राम राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम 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 राधे श्याम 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 बोलो राम श्याम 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 बोलो राम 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 राधे श्याम श्याम बोलो राम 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 राधे श्याम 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 बोलो राम राम
श्याम श्याम बोलो राम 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 राधे श्याम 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 राधे श्याम श्याम सहजानंद स्वामी महाराज की जय। सुखदेव जी महाराज गंगा ने किनारे अनसन व्रत लेने बैठेला राजा परीक्षित ने परमात्मा ना चरित्रों द्वारा भगवान ना स्वरूप में डुबाड़ी रहा छे। जेनो मृत्यु काल नजीक आयो छे एवा परीक्षित खाऊ पीऊ छोड़ी समस्त राज्यनी संसारनी तमाम चिंताओ छोड़ी भगवन लीला में एकाग्र थया छे। आइए हम सब भी राजा परीक्षित की तरह भगवत लीला गंगा में अवगाहन करें डूब जाए। कथा में आपने सांभळी गया काना ने माखण भावे रे काना ने मिश्री भावे रे घारी धरावूं घेबर धरावूं पण माखण जेवू नहीं काना ने माखण भावे। पण एक उंडाणनी ने रहस्यनी कथा अत्यारे प्रारंभाई रही छे। गोपीओए माँ यशोदा ने खूब खूब फरियाद करी। यशोदा ना मन में एक बात हमेशा खूंचा करती थी अन ए वात ये हती के मारे घेर आठ आटली गायो आटल आटलू माखण कानो घरनू माखण नथी खातो पारके घेर चोरी करीन खाई छे आनु शू कारण हशे। माने आ वात मूंझवा करे छे मारो लालो मारे घरे माखण केम न खाय। आ गोपियो खी जाय चोरनी आळ नाखे केटली बबड़े तोय पण एने घरे जई चोरी करी कानो माखण खाय। गोपियो जारे मा यशोदा ने ठपको देवा आवे के तारा वाल लाला ने जरा वार मां लाला ने वार અમારા ઘરે આવીને માખણ ચોરેશ યશોદામાં કાયમ ગોપીઓને આ શબ્દ કહેતી હતી ક્યાં મેરે ઘર મેં મક્ખન કી કમી હૈ મેરા લાલા તુમ્હારે ઘર ક્યું માખણ ચોરને કે લે આયે મેરે ઘર મેં ક્યું મક્ખન કી કમી હૈ। પણ હવે તો માતાને પણ સ્વીકારવું જ પડ્યું કે કાનો પારકે ઘેર જઈને માખણ ચોરે છે ખાય છે। ત્યારે માતાને એ ચિંતા થઈ કે મારે ઘેરે માખણ કેમ નહીં ખાતા હોય। બહુ મસ્ત કથા છે બરોબર ધ્યાનથી સાંભળજો। આધ્યાત્મિક જીવનમાં આપણને કંઈક વિશેષ પ્રગતિ કરાવે એવી સુમધુર કથા છે આ। એક દિવસ સાંજે લાલો અને બલરામ જમવા બેઠા માં માખણનો વાટક્યો લઈને કાનાને પીરસવા લાગ્યા મેરે લલ્લા ખા માખણ કાનો હું કરી ના પાડી દેશ। માં કહે છે કે કાના ખા એ માખણ તુમારે લીએ હૈ। કાનો કે નહીં નથી ભાવતું મારે નથી ખાવું। બેટા કેમ નથી ખાવું ના તો પછી કાના તું ગોકુળમાં ગોપીઓને ત્યાં ચોરી કરીને માખણ શું કામ ખાશ તારે ખાવું હોય તો અહીં ખાને આ પણ એક માખણની તાણી છે
અહીં શું અમે તને ના પાડીએ છીએ? કાના કાના મારા દીકરા, બોલ બેટા, તું ઘરે માખણ કેમ નથી ખાતો? કાનો કે માં, મને છે ને આપણા ઘરના માખણમાં ગંધ આવે છે. હે, મન નથી ભાવતું ઘરનું માખણ, તો પરનું એ ભાવે છે. કાનાએ માખણ ન લીધું, માની ઉદાસી ઓર વધી ગઈ. કાનાને બલરામને માએ જમાડીને સુવાડ્યા તો ખરા, પણ આજ માને ઊંઘ ના આવી. માં પોતે પોતાની પથારીમાં પલાઠી વાળીને ખોળામાં હાથ રાખીને બેસી ગઈ. માની આંખમાંથી આજ આંસુ પડે છે કે મારો દીકરો મારા હાથનું માખણ કેમ ન ખાય. મેં મારા હાથે માખણ બનાવવું જોઈએ, મને એમ સમજાય છે કે મારે ઘેરે દાસીઓ માખણ વલોવે છે ને, એટલે કાનો નથી ખાતો. બડી મધુર કથા હે. કાનાને આ દાસ દાસીઓ નોકરો ઘરમાં કામ કરે એના હાથનું માખણ ન ભાવે. એ લોકો બરોબર જેમ જોઈએ એમ શુદ્ધિ રાખે ન રાખે, નોકરોને શું. અંતરાત્મામાં માં પ્રાર્થના કરે છે પરમાત્માને કે મારી ભૂલ ઓળખાવો, મારી ભૂલ ઓળખાવો. અને આ વિચારો આવ્યા છે, કાનાને માખણ ખવડાવવું હોય, હૃદયમાંથી અવાજો આવ્યા, કાનાને માખણ ખવારવું હોય તો તમારે હાથે વલોણું કરો. ગોપીઓ પોતાને હાથે વલોણું કરે છે, નોકરો પાસે વલવા આવતી નથી. સુખી ઘરના માણસોને ઘેરે નોકરો ઠાકોરજીને દીવા બત્તીને આરતી કરે. બોલો, શેઠ ઓફિસમાં આફતા હોય અને શેઠાણી તો મોટા ખાડામાં ભેંસ બેઠી હોય એમ બેઠા હોય સોફામાં, આરતી નું તાણું થાય એટલે શેઠાણી બમ પાડે, આલે ઓ રામો ચાઈ ગયો, ચાલ લેલા આરતી કર નાખે. હવે રામુ આરતી કરે, એ રામ એ આરતી હૈયે નો ધરે. અમરીશ રાજા હતો પણ સેવા જાતિય કરતો. માણસ દુનિયાનો શેઠ હોય, દુનિયાનો રાજા હોય, એ ભગવાનનો તો દાસ છે, ભક્ત છે. ભગવાનની સેવા તો એણે બધી મોટે પડી મૂકીને કરવી જોઈએ. પૈસા થોડાક થાય એટલે બિચારા પછી બધાય નોકર રાખે ઘરમાં, વાસણ ઉટકવાનો રાખે, લુગડા ધોવાનો રાખે, સાફ સફાઈનો રાખે, ને એક નોકર પછી ઠાકોરજીની સેવાનોય રાખી લેશે. આને કાંઈ કરવું નહીં. યશોદા માને ભૂલ ઓળખાણી. પોતાની ભૂલ જો પોતાને ન ઓળખાય તો ભગવાન સ્વામિનારાયણ એમ કહેતા હતા કે પરમાત્માને પ્રાર્થના કરવી એ લોઢાનો તપેલો ગોળો ઉપાડ્યા બરોબર છે. ભગવાન અંતરમાં રહીને આપણને આપણી ભૂલ ઓળખાવે. ને અગર કોઈ મોટા સંત ભક્તને હાથ જોડીને પૂછીએ કે આની શું ચાવી, આનો શું ઉપાય, કેમ આમ થાય છે, તો એ ભૂલ બતાવે અને આપણને સમજ પડે. માને ખબર પડી ગઈ ગોપીઓનો ભાવ કાનો જમે છે. મારે જો ગોપીઓ જેટલો ભાવ હોય તો હું પણ કેમ વહેલી ઉઠીને વલોણું ન કરું. બસ ઉપાય સૂજી ગયો. માં તરત જ સૂઈ ગયા. વહેલી ઉઠીને આજ તો મારા લાલાને માટે હું જ નેતરા લઈને વલોણું કરીશ, માખણ કાઢીશ. મારે હાથે મારા કાનાને હું માખણ ખવડાવીશ. યશોદા માના હૈયામાં ભક્તિનો ધોધ છૂટ્યો. હવે હવે કાનાને માખણમાંથી ગંધ નહીં આવે, હવે માના હાથનું પણ માખણ ભાવશે. યાદ રાખજો, ભગવાનને પદાર્થમાં પ્રીતિ નથી, પદાર્થ અર્પનાર વ્યક્તિને જે ભાવ છે ને એ ભાવ ઉપર ભગવાનને ભાવ છે. અને ભાગવતજી આ કથા લખી, અદ્ભુત કથા છે.
एकदा गृहदासी शु यशोदानंद गेहिने एकदा गृहदासी शु यशोदानंद गेहिने व्यास प्रभु लखे छे सुखदेव जी महाराज परीक्षित ने गंगा ने किनारे कहे छे के राजा एक दिवस नु टाणू छे बरोबर दिवाळी नो वखत हतो यशोदा माने आ विचारो आव्या के मारे मारा लाला ना माटे हवे वलोणू करवू छे नेतरा जालवा छे एकदा गृह दासी शु यशोदानंद गेहिने कर्मांतर नियुक्ता सु कर्मांतर नियुक्ता सु निर्ममंथ स्वयं दधि निर्ममंथ स्वयं दधि एकदा गृहदासी शु यशोदानंद गेहिने गृहदासी शु नंद बाबा ने घेर घनी दासीओ हती भागवत साक्षी पूरे छे ए दासीओ ने मां यशोदाए कही दीधु सांभळो बहनो आज तमारे दही मथवानू नथी काम नहीं तो तमे बीजो काम करो कर्मांतर नियुक्ता छो माए बीजा काम में दासीओ ने जोड़ी दीधी छे अने मां पोते आज लाला ने माटे केड बांधीन तैयार थिया निर्ममंथ स्वयं दधि मां निर्ममंथ स्वयं दधि यानि यानि ह गीतानि यानि यानि ह गीतानि तद बाल चरितानि च तद बाल चरितानि સવારનો પોર છે માં ગલા ઉઠી નાહી ધોઈ ઠાકોરજીની પૂજા આરતી કરી તુલસી ક્યારે દીવો કર્યો અગરબત્તી કરી સુતેલા કાનના મુખને વારે વારે જોયું અને પછી માં દહીંની ગોળી ગોઠવી માલકો રવૈયો મૂકી નેતરાને આટીઓ મારી ખાટલી માથે ઊંધા પગ નાખી અને બે હાથમાં નેતરા પકડી નિર્મમંથ સ્વયં દધી માં પોતે મથવા લાગ્યા બડી પ્યારી કથા હે એ પણ મથતી વેળાએ યશોદા માં ભગવાનના ગીત ગાય છે यानि यानि ह गीतानि तद्बाल चरितानि च दधि निर्मन्थन काले दधि निर्मन्थन काले स्मरयन्ति तान्यगाय स्मरन्ति तान्यगायत एकदा गृहदासीषु एकदा गृहदासीषु પોતાના લાલાના બધાય ચરિત્રો માં વલોણો કરતા કરતા ગાવા લાગ્યા છે વલોણો કરતા માનું વર્ણન વ્યાસ પ્રભુએ લખ્યું છે પણ અદ્ભુત છે ક્ષોમં વાસ પૃથુકટિત તે બિભ્રતિ સૂત્રનદ્ધં પુત્ર સ્નેહ સ્નુતકુચ યુગમ જાતકંપં ચ શુભ્રુ રજવાકર્ષ શ્રમભુજ ચલ रज्वाकर्ष श्रम भुज चलत कंकणो कुंडले च कंकणो कुंडले च
पूनम वक्रम कबर विगलन मालती निर्ममंथ स्विन्नम वक्रम कबर विगलन मालती निर्ममंथ क्षौमं वास पृथुकटितटे बिभ्रति सूत्रनर्थं बिभ्रति सूत्रनर्थं। અદ્ભુત વર્ણન કર્યું છે માનું, માએ રેશમી વસ્ત્ર કેડ ઉપર ધારણ કર્યું છે, એના ઉપર માએ સૂત્રનું કંદોરો બાંધ્યો છે, વળી પુત્રના સ્નેહથી શ્રવતા જેમ અને સ્તનો બંને વળી વલોણું કરે છે એટલે માના સ્તનમાં કંપ થાય છે, સુંદર ભ્રૂણવાળા છે, બે હાથે નેત્રા ખેંચવાથી માતાને શ્રમ થયો છે, અને બંને ભુજમાં રહેલા કંકણ ધ્રુજી રહ્યા છે, કાનના કુંડલ હલી રહ્યા છે, પરસેવાથી માતાનું મુખ મોતીઓ લગાડ્યા હોય એવું શોભી રહ્યું છે, અને માં દહીં મથે છે એટલે અંબોડામાં રહેલા માલતીના પુષ્પો ધરતી ઉપર માના પગમાં પડી રહ્યા છે, આમ માં વલોણું હાંકે છે, અને માં વલોણું હાંકતા હાંકતા ગીત ગાય છે, ઘમર ઘમર મારું વલોણું ગાય, ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે, ઘમર ઘમર મારું વલોણું ગાજે, ગાયે આવીને મારી મટુકી ફોડે, ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે, ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે, મથુરાની જેલમાં કાન જનમ્યા, હરે હરે મથુરાની જેલમાં કાન જન, સબ ગાયે, મથુરાની જેલમાં કાન જનમ્યા, મથુરાની જેલમાં કાન જનમ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, કારાગ્રહમાં કારાગ્રહમાં બેડિયું તોડે મારો, શામ શામ આવીને મારી મટુકી ફોડે, ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારા મટુકા ફોડે, ઓહો શામ એ હા હા શામ આવીને મારા મટુકા ફોડે, ભાવસે ગાઈએ તાલિયા કે સારે મટુકી ફોડે, બે કાંઠે જમુનાજી આવી છલકાણા, બે કાંઠે જમુનાજી આવી છલકાણા, બે કાંઠે જમુનાજી આવી છલકાણા, વસુદેવજી એવા મનમાં મુજાણા, હે વસુદેવજી એવા મનમાં મુજાણા, હે વસુદેવજી એવા મનમાં મુજાણા, વસુદેવજી એવા મનમાં મુજાણા, હે જમનાજીમાં જમનાજીમાં કેડિયું પાડે મારો, શામ શામ આવીને મારી મટુકી ફોડે, ઘમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે, ઓ શામ
આહા શામ આવીને મારી મટકી ફોડે, શામ આવીને મારી મટકી ફોડે. ચાર પાંચ ગોવાળો ભેગા મળીને, ચાર પાંચ ગોવાળો ભેગા મળી, ચાર પાંચ ગોવાળો ભેગા મળીને, ચાર પાંચ ગોવાળો ભેગા મળીને, એક એક કાનજીને એક એક ગોપી, એક એક કાનજીને એક એક ગોપી, ચાર પાંચ ગોવાળો ભેરા મળીને, ચાર પાંચ ગોવાળો ભેગા મળીને, એક બીજાને કાંધે ચડીને, એક બીજાને કાંધે ચડીને, હે મટુકીમાં મોરલી મારે મારો શામ, શામ આવીને મારી મટુકી ફોડે, ગમર મારો ગલો વાગે, શામ આવીને મારી મટકી ફોડે, ઓ શામ આવીને મારી મટકી ફોડે, ઓ શામ આવીને મારી મટકી ફોડે. ચાર પાંચ ગોપિયું ટોળે વળીને, ચાર પાંચ ગોપિયું ટોળે વળીને, ચાર પાંચ ગોપિયું ટોળે વળીને, હરે હરે ગોપિયું ટોળે વળીને, એક એક કાનજીને એક એક ગોપી, એક એક કાનજીને એક એક ગોપી, એક એક કાનજીને એક કાનજીને એક એક ગોપી, વૃંદાવનમાં એ વૃંદાવનમાં રાસ રચાવે મારો શામ, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ગમર મારો ગલો ગાજે, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ઘમર ગમર ઘમર મારો વલોણું ગાજે, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ગમર મારો વલોણું ગાજે, શામ આવીને મારી મટકી ફોડે. નંદ પાવાને ઘેર 9 લાખ દૂજે, હરે હરે પાવાને ઘેર 9 લાખ દૂજે, નંદ પાવાને ઘેર 9 લાખ દૂજે, નંદ પાવાને ઘેર 9 લાખ દૂજે, માતા યશોદા મહિડા વલોવે, માતા યશોદા મહિડા વલોવે, માતા યશોદા મહિડા વલોવે, માતા યશોદા મહિડા વલોવે, ગોપીઓના એ ગોપીઓના ઘરમાં મહી ચોરે મારો શામ, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ગમર મારું ગલો ગાજે, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ઘમર ગમર ઘમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટકી ફોડે, ગમર ગમર મારું વલોણું ગાજે, શામ આવીને મારી મટકી ફોડે.
નરસિંહ મહેતાનો સ્વામી શામળ્યો, નરસિંહ મહેતાનો સ્વામી શામળ્યો, નરસિંહ મહેતાનો સ્વામી શામળ્યો, નરસિંહ મહેતાનો સ્વામી શામળ્યો, ગોપી ગોવાળોને હેતેથી મળ્યો, ગોપી ગોવાળોને હેતેથી મળ્યો, ઓહો ગોપી ગોવાળો ગોકુળિયામાં આનંદ કરાવે મારો શામ શામ આવીને મારી મટુકી ફોડે, ગમર ગમર હે ગમર ગમર મારું વલોણ બાજે, શામ આવીને મારી મટુકી ફોડે, ગમર ગમર મારું વલોણ બાજે, શામ આવીને મારી મટુકી ફોડે, હરે હરે મારી મટુકી ફોડે, ગમર ગમર મારું વલોણ ગાજે, શામ આવીને મારી મટુકી ફોડે, મથુરાની જેલમાં કાન જન્મ્યા, મથુરાની જેલમાં કાન બોલો, મથુરાની જેલમાં કાન જન્મ્યા, મથુરાની જેલમાં કાન જન્મ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા, કારાગ્રહમાં હે કારાગ્રહમાં બેડ્યું તોડે મારો શામ શામ આવીને મારી મટુકી ફોડે, માં યશોદા વલોણું કરે છે. આજ ભગવાન પોઢ્યા છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા માં આજ ભાવ વિભોર થયા છે, મારા લાલાને મારા હાથનું માખણ ખવારવું છે, ભાવથી વલોણું ચલાવે છે. આ શ્લોક ઉપર ભાગવતજીના સંતો અનેકવિધ ભાવ પ્રદર્શિત કરે છે. ક્ષૌમં વાસઃ પૃથુકટિતટે બિભ્રતિ સૂત્રનાધમ. પહેલી તો શંકા એ ઉઠાવી સંતોએ કે માએ રેશમી કપડું કેમ પહેર્યું છે, રેશમી ચોળી કેમ પહેરી છે. સમાધાન એવું કર્યું સંતોએ કે માતાના મનમાં લાલાને પ્રત્યે એટલો બધો પ્રેમ હોવાથી મારા લાલાને કાંઈક થઈ જશે એમ શંકા રહેતી. સુતરાવ કપડામાં કાંઈક વળી આભડશેટ કે કાંઈક ભેદ કે કાંઈક એવું આવે અને લાલો ખોળામાં બેહે અને એ કપડામાંથી લાલાને કાંઈક તકલીફ થઈ જાય તો. ક્ષૌમં વાસઃ, માં રેશમી કપડું પહેરે છે. અદ્ભુત કથા છે. સૂત્રનદ્ધમ, વળે માએ એ રેશમી કપડા ઉપર કશીને સૂત્ર બાંધ્યું છે, કેડ કશીને કંદોરો બાંધ્યો છે. આ એ બતાવે છે કે માં આળસુ નથી, કેડ બાંધીને કામ કરવામાં માને સંકોચ નથી. ભગવાનને માટે ભક્તિ કરવામાં સેવા કરવામાં જરાય એમને આળસ કે જરાય મન પાછું નથી. સૂત્રનદ્ધમ, પુત્ર સ્નેહ વસાત બંને સ્તનમાંથી આપ મેળાએ દૂધ જરી રહ્યું છે. માને લાલામાં એટલો બધો પ્રેમ છે, માં રોમ રોમ પ્રેમથી ભરેલી પુતળી છે. માની છાતી પ્રેમથી છલકાતી રહે છે. માં જ્યારે વલોણું કરે છે ત્યારે માના બંને સ્તન હલે છે. સંતો કલ્પના કરે છે
કે સ્તન કેમ ધ્રુજી રહ્યા છે, કેમ આ આટલા બધા ગભરાય છે? સુંદર જવાબ આપ્યો કે આજ આ સ્તનને મનમાં એક ડર લાગ્યો છે, ડરના માર્યા કાંપી રહ્યા છે. શું ડર લાગ્યો છે? સ્તનને એમ થયું કે આજ માં પોતે વલોણું કરે છે, એટલે માની ભક્તિ જોઈ માના હાથથી કાઢેલું માખણ કાનો ખાશે, માખણ ખાઈને કાનો ધરાઈ જશે, પછી અમને નહીં પીએ. સ્તન ગભરાણા કે અમારું દૂધ કાનો નહીં પીવે, એટલે સ્તન કાંપ રહે હે. રજવા કર્ષ સમભુજ ચલત કંકણો, મા નેત્રા ખેંચે છે, માના હાથમાં કંકણ પહેર્યા છે, કાંડામાં રહેલા કંકણ માંડ્યા નાચવા. ચલત કંકણો કુંડલે ચ, અને કુંડલે માંડ્યા કાનમાં નાચવા. કવિ ઉત્પ્રેક્ષા કરે છે, કુંડળ કેમ નાચવા માંડ્યા, કંકણ કેમ નાચવા માંડ્યા? તો કંકણ એટલે નાચ્યાતા, જે હાથ ભગવાનની સેવામાં મંડાઈ ગયા હોય એવા હાથમાં અમને જો બેસવાનું મળ્યું હોય તો એના જેવા અમારા ભાગ કયા હોય, એવું સમજીને હાથમાં કંકણ નાચવા લાગ્યા. અદ્ભુત કથા છે. માના હાથના કંકણ નાચી રહ્યા છે, કુંડળ માંડે હલવા માના કાનમાં, કુંડળ કેમ નાચે છે? સંતો કહે છે કે માં વલોણું કરતા કરતા કાનાના ગીત ગાતા હતા, કાનાની લીલાઓ યાદ કરતા હતા. એટલું નહીં, લીલાઓ યાદ કરતા હતા અને પાછા ગાતા હતા. મનમાં મનમાં નથી આ વાત. માં જ્યારે ભગવાનની લીલા ગાતા હતા ત્યારે કાન ભગવાનની લીલા સાંભળતા હતા, ત્યારે કુંડળના મનમાં એમ થયું કે જે કાન અખંડ ભગવાનની લીલા સાંભળે છે એ કાનમાં અમને બેહવાનું સ્થાન મળ્યું છે, માટે અમારા જેવું વિશ્વમાં કોઈ ભાગ્યશાળી નથી, એમ માનીને કાનના કુંડળ નાચી રહ્યા હતા. સ્વિનમ વક્રમ કબર વિગલન માલતી નિર્મમંથ, માના આંબોડામાં રહેલા માલતીના પુષ્પ, માં વલોણું કરે છે એટલે અંબોડામાંથી ખરી ખરી અને પગમાં માંડ્યા પડવા. સંતો કહે છે કે અંબોડામાંથી ફૂલ હેઠા પગમાં કેમ પડી ગયા? ફૂલને સંકોચ થવા માંડ્યો. અરે શું સંકોચ થયો? ફૂલને એમ થયો કે જે માનું મન ભગવાનમાં છે, જેના હાથ ભગવાનની સેવામાં છે, જેની વાણી ભગવાનના ગુણ ગાવામાં છે, એટલે થયું મન કર્મ ને વચન. મનથી ભગવાનને સંભાળે છે, કર્મથી ભગવાનની સેવા કરે છે અને વાણીથી ભગવાનને ગાય છે. જે માં મન કર્મ વચને પરમાત્મા મય બની ગઈ છે, પરમાત્મા રૂપ બની ગઈ છે, એવી માં યશોદાને માથે ચડીને બેહવામાં અમારી શોભા હું? જગતના સંતો અમારી મશ્કરી કરશે કે મૂર્ખાઓ, જેના પગમાં પડવું જોઈએ એના માથે ક્યાં ચડ્યા? ફૂલને સંકોચ થયો, ફૂલ વિચારે ચડી ગયા કે આવા પરમ ભક્ત હોય એના તો પગમાં રહેવાય. ફૂલ માથેથી કૂદી કૂદીને માના પગ પકડવા માંડ્યા કે માં તને ધન્ય છે, માં તને ધન્ય છે, તું તો ભગવાન મય થઈ ગઈ છો. અદ્ભુત કથા છે. આવી રીતે માં વલોણું કરે છે. ક્ષોમં વાસ ઉથુકટિતટે બિભ્રતિ સૂત્રનધં પુત્રસ્નેહ સ્મૃતકુચયુગં જાતકંપં ચ શુભ્રું રજ્વાકર્ષ શ્રમભુજ ચલત કંકણો કુંડલેશ સ્વિન્નમ વક્ત્રમ કબરવિગલન માલતિ નિર્મમંથ. સ્વિન્નમ વક્ત્રમ કબર વિગલન
માલતી નિર્મમંત માલતી નિર્મમંત. આમ જ્યારે માં ભગવાનમય બની ગયા, ભગવાનને જ ગાય છે, ભગવાનની જ સેવા કરે છે, પોતે હું નંદ રાણી છું, આખા વ્રજની માલિક છું, મારે અનેક ગોપ ગોપીઓ દાસીઓ છે, મારે ઘેર અઢળક સંપત્તિ છે, લક્ષ્મી મારા ઘરને રમવાનું સ્થાન માને છે, આ બધું અભિમાન મૂકી હું એક ભગવાનની દાસી છું, ભગવાનની સેવા માટે જ મારો જન્મ છે એમ માની માએ જ્યારે આવી રીતે વલોણું કર્યું અને માં પ્રભાતિયા ગાવા માંડી, જાગો જાગો મોરે લાલ, ભોર ભયો જાગો મોરે લાલ, કાનો પારણામાં સૂતોસ. માં જ્યારે કાનાને યાદ કરીને બોલાવે છે, માતાના મનમાં આજ એમ થયો છે કે આજ મારો લાલ મારા હાથનું માખણ ખાશે, આજ મારો લાલ મારા હાથનું માખણ ખાશે. ભગવાને કમળની પાંખડી જેવી આંખો ખોલી, અનંત વિશ્વ જેમાં સમાયેલા છે એવો નાનો એવો બાળક બનેલો પ્રભુ વિશ્વનો માલિક પારણામાં બેઠો થયો. નજર કરીને કાને જોયું, અહો આજ તો માં પોતે વલણું કરે છે. માનો ભાવ જોઈ નિષ્કામ એવા ભગવાન સકામ બની ગયા, અચલ એવા ભગવાન આજ ચલ બની ગયા, નિર્ગુણ એવા ભગવાન આજ સગુણ બની ગયા. જેમને કોઈ ઈચ્છા નથી એવા પરમાત્માએ આજ માતાની ઈચ્છાને સ્વીકારીને ઈચ્છાવાન બન્યા છે. જાગ્યા, પારણાથી હેઠા ઉતર્યા, ઠમક ઠમક ચાલતા થયા, કેડનો કંદોરો ને પગની ઝાંઝરીઓ ઠમકે છે, માનું વલોણું ગાજે છે, માના સુંદર મજાના પ્રભાતિયા ગોકુળની ગલીઓમાં ગુંજી રહ્યા છે. વલોણું વલવતા વલવતા માની નજર ગઈ, કાનો આવે છે, માના હરખનો પાર નો રહ્યો, કાનો આવે છે. કાનો દોડતો દોડતો માં પાસે આવ્યો અને સીધું આવીને ગોળીને બાજ્યો, એક હાથે રવૈયો ચાલ્યો, એક હાથે માના હાથમાં હતું એ નેત્રું ચાલ્યું. માનો રવૈયો બંધ થઈ ગયો. માં કહે છે, કાના મારા બેટા, એક બાજુ નહીં, મને ભૂખ લાગી છે. ભગવાન ભૂખ્યા થયા, ભક્તની ભાવનાને જોઈને પ્રભુ ભૂખ્યા થાય છે, નહીંતર એને ક્યાંથી ભૂખ હોય. એના ભજનારાને ભૂખ વહી જાય ભૂખ, ભગવાનને ભૂખ ન હોય. પણ ભક્તની ભાવનાને માટે વાલો આજ માના નેતરાને બાજ્યો, લાઈ મારે માખણ ખાવું. માં કહે છે કે બેટા હજી વાર છે માખણ થવાને, ના એ મને માખણ આય ભૂખ લાગી. અરે થોડીક વાર ખમ, ઉભો રહે થોડી વાર, મૂકી દે નેત્રા આ બાજુ ઉભો રહે, જો થોડુંક વલણું થાય ને એટલે માખણ થાય. માખણ થયું નથી, કાનો કે ભૂખ થઈ ગઈ છે, મને ભૂખ લાગી છે, માખણ થયું હોય ન હોય મને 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 ખાવા દે. અને સવારના પહોરમાં માં કાનાને સમજાવે છે, મહી માખણ માગે માવો, મહી માખણ માગે. હવારમાં ઉઠીને બ્રહ્માનંદ સ્વામી આ લીલાને અદ્ભુત વર્ણન છે. સંત કેટલા સુંદર પદો લખી ગયા છે સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં, અદ્ભુત પદરચનાઓ પડી છે. માખણ માગે માવો, મહી માખણ માગે, ગાઈએ માખણ માગે રે માવો, મહી માખણ માગે. પ્રભાતે ઉઠીને માં
અંદર અને હૃદયમાં ઉકસાવો, બડા પ્યારા ચિત્ર હૈ. માથી અલ બેલો ઉઠા નીના નીંદરા માથી અલ બેલો ઉઠા નીના નીંદરા ઊંઘ માથી અલ બેલો ઉઠા નીના નીંદરા ધ્યાન ધરો લો નિંદરા જમવા સારું ઝગડ્યું ભા ઉદર ભૂખા જમવા સારું ઝગડે ઉભા ઉદર ભૂખા હે જી જમવા સારું ગોકુળિયાની નારી સર્વે આવી છે જો ગોપીઓ બધી જોવા લાલાના તોફાન ગોપીઓને તો માંડ માંડ દર્શન વિના રાત જાય છે. ગોકુળિયાની નારી સર્વે આવી છે જો જોયો ખબરદાર
પાનો કે ફોડી નાખું, ઢોળી નાખું? માં કે એમ એમ તારે ગોળી ફોડવી, એમ ફોડ જોઈ. લે ફોડતો, ફોડી નાખી, ના ના ફોડતો. બ્રહ્માનંદ નાથે જાલી મહિનાની ગોળી, બેટા આવું ના કરાય. માતા મનાવે હરીને, માતા મનાવે, મનાવે હરીને, માતા મનાવે. પ્રભાતે ઉઠીને હરીને, માતા મનાવે, પ્રભાતે તણ પાણી પ્રથમ કરીને ચાર પછી ખાઈએ. પેલા પેલા દાતણ પાણી કરાય પછી ખવાય. જાજા માણસ જોઈને જીવન ઘેલા ન થાઈએ. જાજા માણસ જોઈને ગાંડા કાઢી માં, માણસ જોઈ ફૂલાશ ફૂલણસી, પૈસાનો મનો મુખ કાનો કે નથી મૂકવાનો. માં કે જો દીકરા, તરત કરિયા પુરોઠલી તાજી ઘી માં જ બોલી. સુંદર મજાના નાના નાના ફૂલકા ઘીમાં બોલી દો, થોડી વાર મલ ગોળી. મેલો મારા લાલ મનોહર મહિનાની ગોળી, ખેજી મેલો મારા લાલ, મેલો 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 મારા લાલ, મેલો મહિનાની ગોળી, મેલો મારા લાલ મનોહર. માને એમ થયું જાજા માણા જોઈને વધારે બાંગરાઈ કરે, આ નહીં મેલે ફૂલણસી છે. જેને જેમ સમજાવાતા હોય એમ સમજાય. ફળ ગોતવી પડી માને કે ફૂલણસી હોય ને ફૂલાવો એટલે મૂકી દે. માએ આઈડિયા કર્યો, માકે જો કાના તને ખબર છે તોફાન કરે છે, પણ શું છે સાસરિયા તારા સગપણ સારું આવી બેઠા રે. તારું વૈશાળ જોવા આવ્યા, ક્યાં બેઠા? ડેલીએ બેઠા. સાસરિયા તારા સગપણ સારું આવી બેઠા રે. કાનાને એમ સિવ તો તોફાન ન કરાય. કન્યા દેવા આવ્યા હોય માણાને આપણે જોઈને હરખા રહેવું જોઈએ. ભગવાન સમજી ગયા ભગવાન, ત્યારે જીવ સમજી જાય એમાં હું. બ્રહ્માનંદ ને નાથે ત્યારે હસીને ગોળી ને મેલી, બ્રહ્માનંદ ને નાથે ત્યારે હસી ગોળી ને મેલી, હે બ્રહ્માનંદ ને નાથે ત્યારે હસી ગોળી ને મેલી, મૂકી દીધી તરત જ. માં ખુશ થઈ ગયા, પણ મૂકી નહીં કર્યું શું ખબર? ગોળીને મૂકી માને પકડ્યા, માની એક હાથે કેડ પકડી અને ડાબો પગ માના ગોઠણ ઉપર ગોઠણ નાખી અને કાનો માના ખોળામાં ચડી ગયો. માને કે તો દૂધ દવરાય, માખણ તૈયાર ન થયું હોય તો. માને બહુ ગમે છે ભગવાન, સ્તન્ય કામ બન્યા છે. સ્તન્ય કામાય નમઃ. પ્રભુ પોતે અતિ વાલથી માએ જ્યારે સ્તનમાં સ્તનપાન કરાયું, કાનો માંડ્યો સ્તનપાન કરવા.
માં લાલા નું મુખ જોવે છે, માને અતિ અતિ ભગવાન નું મુખ વાલું લાગે છે. લાલ રડાવતી જાય, હસાવતી જાય, માં કાનાને માથે હાથ ફેરવતી જાય છે. સુંદર મજાના લાલાના ગાલ, સુંદર મજાની આંખો, સુંદર મજાનું વિશાળ ભાલ, પાકડિયાળા વાળ, પગમાં ઝાંઝરી, કેડે કંદોરો, માં કાનાના વાહામાં હાથ ફેરવે છે. કાનો તો બહુ ભૂખ્યો થઈ ગયો, માંડ્યો ધાવવા, માંડ્યો ધાવવા. માને એમ થાય છે કેટલું ધાવશે, પણ પ્રભુ તો ભાવ સ્વીકારે છે. હવે આ બરોબર માં કાનાને દોરાવે એ પ્રસંગ ચાલુ. ને બીના એવી બની, પદ્મગંધા નામની એક ગાય હતી નંદ બાબાને ત્યાં. 100 ગાયોથી રક્ષાયેલી અતિ સુંદર ગાય. એ ગાયનું દૂધ રોજના નિયમ મુજબ ઉકાળીને ગાળીને મૂકી રાખવામાં આવતું. એ જ પ્રમાણે આજ ચૂલે મૂક્યું, દૂધ ચૂલે મૂક્યું, એ દૂધ માંડ્યું ઉકળવા. દૂધના મનમાં એવું થયું કે આજ તો લાલો માતાના ભાવને સ્વીકારવા બરોબર સ્તનપાન કરવા લાગ્યો છે, એટલું બધું માનું દૂધ પીશે તે પછી લાલો અમને નહીં પીવે. દૂધના મનમાં આવો વિચાર આવ્યો કે ભગવાન અમને નહીં સ્વીકારે એમ. દૂધ કહે છે, જેને માટે અમે જન્મ લીધો, જેને અર્પણ થવા માટે આ કાયા ધરી, અને એને માટે આ તોપ તીપ્યા, ચૂલે ચીડ્યા, ઉકળી ઉકળીને હેરાન થઈ છે, શું કરવા? કે ભગવાન અમારું પાન કરે, અને તેમ છતાંય પ્રભુ જો અમને ન સ્વીકારવાના હોય, અમને ન ઉપયોગમાં લેવાના હોય, તો આ જિંદગી જ બહેતર છે, કૂદી પડો ચૂલામાં, આપઘાત કરો. દૂધ ઠેકડા મારી મારીને પીડ્યું અગ્નિમ, મરી જવું સારું આના કરતાં, કે ભગવાન ન સ્વીકારે ને હું જીવીને. આનું નામ પ્રેમ કહેવાય. માછલીને જળમાંથી બારી કાઢો તો તરફડિયા મારીને મરી જાય, અને દેડકિયાને બહાર કાઢો તો ઠેકડા દે. ઘણા ભગત માછલી જેવા ને ઘણા ભગત દેડક્યા જેવા ને ઘણા તો કાચબા જેવા, બે ગૌ સુધી ઢેફા માંડ્યા જાય. ભગત ભગતમાં બહુ ફેર છે. દૂધને ભાવ હતો એવો ભાવ ભગવાન પ્રત્યે થાય તો ક્યાં ઠાકોરજી ના છે. પણ ઠાકોરજીની એ શરત છે કે તમારા દિલમાં સૌથી અગત્યનું પ્રધાન સ્થાન મારું હોવું જોઈએ. જો તમે મને મળવા માગતા હો તો મારાથી અધિક કોઈને વિશે તમે પ્રેમ જો રાખો તો એ મને ગમતી વાત નથી. આ પરમાત્માની શરત છે. પરમાત્માને ખોળવા નીકળેલો માણસ ભગવાનથી વધારે કોઈને હૃદયમાં મહત્વ ન આપે. સર્વથી અધિક પરમાત્માને મહત્વ જેદી અપાશે તેદી સહજ તૈયા મન ભગવાનમાં રહેવા લાગશે, અને ભગવાન પણ એ ભક્તને હૃદયમાં રહીને પોષા કરશે, એના દોષો ટાળ્યા કરશે, અને છેવટે એ બિના બનીને ઊભી રહેશે કે એનામાં જ એને ભગવાન પ્રગટ થયેલા દેખાશે. અને ત્યારે એક દિન એસા આયેગા વો ખુદ હી નહીં રહેગા, જહાં વો હૈ વહાં હરી આ જાયેગા. પરમાત્માને વિષય મન રાખવાનો અભ્યાસ કરો. આધ્યાત્મિક માર્ગનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ રહસ્ય જો કોઈ હોય તો સુન લીજીએ, ભગવત સ્વરૂપ મેં મન લીન કરતે રહો, ઇસે બડા સૂક્ષ્મતમ કોઈ કોઈ તત્વ નહીં. ભગવાનમાં મન રાખવાનું ભગતો શીખતા જ નથી. બધા શાસ્ત્રોમાં ને કથાઓમાં સારા સુજ્ઞ માણસો કયા કરે, પણ છતાંય સ્વામિનારાયણ ભગવાન તો એમ કહેતા હતા કે ભગવાનના દર્શન કરીએ ને ત્યારે મટકું મારવું નહીં, એક નજરે ભગવાન સામું જોઈ રહેવું. એવી રીતે મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ આમ દર્શન રોજ માણા કરે તો હૈયામાં ભગવાન વસે. ભગવાનના દર્શન કરતા હોય ને કૂતરું નીકળે, બિલાડું નીકળે, કાંઈક ખખડે, કોક આવે જાય તો તરત ન્યા જોવે, ન્યા ચિત્તવ્યું જાય. પછી એવો ભગત હો વરસ ધ્યાન ભજન કરે તોય ક્યારેય હૈયામાં ભગવાનનું સ્વરૂપ ન દેખાય. અને આપણે જોજો બધા દર્શન કરે, હા એ દર્શન આમ ભગવાન સામું કરે, ઘડી ઘરે છોકરું લાવ્યા એની સામે નજર કરે, વળી પડખે કાંઈક કોક સ્તુતિ કરતો એની સામું જોવે, શું માગે? પૈસા માગે, બીજું શું માગે? પૈસો દો, પૈસો દો, પૈસા. ગોપાલન સ્વામી એમ કહેતા હતા કે માણસ ભગવાનના દર્શન કરવા આવે તો તમારે જરાક જોવું, આવીને ભગવાન સામું જોઈને પછી તરત આંખ્યું બંધ કરી જાય.
એટલે દર્શન કરવા આવ્યો છો કે અહીંયા શું કરવા આવ્યો, આંખી ઉઘાડી રાખ ઘડી? બરોબર, ભગવાનને નિરેખ તો ખરો, આવીને સીધો ભગવાન આગળ આવીને ઊભો રહે ને સીધો આંખી ઉભી કહેજે, અને શું બોલે ખબર છે? હે ભગવાન, હે દયાળુ, હે ભગવાન, હે દયાળુ, ચાર નામ લીધા. અને પછી ભગવાનનું નામ બંધ થઈ જાય, શું શરૂ થાય ખબર છે? પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો. અમારી જેવાને એમ થાય પ્રભુ પ્રભુ ભજન કરે, સરખા કાન દે તે ખબર પડે તો પૈસા પૈસા રટણ કરે છે. જપ બદલ ગયા. ભગત તો એવા થાવું કે ભગવાન આપણને અંગીકાર કરે, આપણને સ્વીકારી લે. ભગવાન જેને સ્વીકારી લે છે એ પરમમ સામ્યમ ઉપૈતિ, એ ભગવાન જેવો થાય છે. અને જે માણસ ભગવાન પાસેથી કાંઈક સ્વીકારવાની ઈચ્છા રાખ્યા કરે છે એને ભગવાન જે આપે, જેટલું આપે એટલું પામે ને એટલું હું મારું એમ કરીને ગોળ ગોળ ઘૂમે રાખે. માયાના મોહને ત્યાગે એ મહાન થાય છે. પરમાત્માને કોઈ સંપત્તિની તાણ નથી, સીમા નથી. જેટલી માગશો એટલી દઈ દે. ચાહે રાજા થવાની ઈચ્છા હોય, બ્રહ્માંડ ચલાવવાની ઈચ્છા હોય તો બ્રહ્મા બનાવી દે, એમાં શું? પણ ભગવાન મેળવવાની ઈચ્છા છે એ જ મોટા મોટી ઈચ્છા છે. આગળ થયેલા મહાપુરુષોએ આ એક સંકલ્પ મનમાં ધાર્યો છે કે ભગવાન મળો, ભગવાન મળો, ભગવાન મળો. દૂધને એમ થયું કે ભગવાન ન મળે તો શું જીવીને કામ છે, કૂદી પડો ચૂલામાં. દૂધ ઠેકડા મારી મારીને આપઘાત કરવા પીડ્યું ચૂલામાં. યશોદા માને એમ થયું કે અરર અર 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 આ તો આપઘાત કરે છે, મદદે જવું પડે. કોઈ મરતા હોય તો એને આડા ફરવું. ભગવાન સ્વામિનારાયણ કે એ વખતે માળા કે બીજું ત્રીજું મૂકીને, ભજન મૂકીને એનો જીવ બચાવવા જવું. સાધુ સંતો હોય ને કોઈ બાઈ માણસ પાણીમાં પડીને ડૂબતી હોય તો એ સાધુ સંતોએ એ નિયમય ન રાખવો, નો અડાય ન બોલાય, શિક્ષાપત્રીમાં લખ્યું, અને અડી બોલીને પણ એની રક્ષા કરવી. ભગવાનના ભક્ત પરોપકારી હોય એવા ન્યાયે દુખિયારાના દુઃખ ટાળવા એમ વિચારીને યશોદા માએ તરત દૂધને બચાવવા માટે કાનાને છાતીથી અળગો કરીને મૂક્યો હેઠો. માં હળી કાઢીને દોડ્યા દૂધ હેઠું ઉતારવા, પણ કાનાને તો બહુ ખોટું લાગી ગયું. કાનો તો આંખ્યું આમ ત્રાહી બાંગી માંડ્યો કરવા, મારા કરતા તને દૂધ વાલું નહીં માં, મારા કરતા તને દૂધ વાલું. હેઠલો હોઠ દાંતમાં દબાવ્યો. આમ તો જાગ્યો ત્યારથી ફોડી નાખું તોડી નાખું કરતો હતો, સંકલ્પ મૂળે એને હતો જ. અને માને એવો સંકલ્પ હતો કે ગોપીઓ આવીને રોજ એમ કહે છે કે મારી મટુકી ફોડીને મારું આ તોડ્યું ને, માને એમ થાય કોઈ દી મારી માટકી કેમ ફોડતો નથી. કાનો કે આજ તારો સંકલ્પ પૂરો. ભગવાન બધાના સંકલ્પો જ પૂરા કરે છે. જેમ માણા ભજિયાના ઘાણ કાઢે ને એમ જીવના સંકલ્પના ઘાણ ઠાકોરજી કાઢે મોટો તવેથો લઈને. જેના જે સંકલ્પ હોય બધા પૂરા થાય એટલે શાંતિ થાય, બીજું શું હોય આમાં. જીવ સંકલ્પ કર્યા કરે ને ઠાકોરજી પૂરા કર્યા કરે, એટલે તો સંસાર હાલે. સંકલ્પ બંધ થઈ જાય સંસાર બંધ થઈ જાય, તરત મુક્તિ. પણ ભગવાનને પામવાના સંકલ્પ છે એ અદ્ભુત છે, એના દ્વારા જ ભગવાનને પમાય છે. ભગવાનને પામવાના સંકલ્પ માણસ કર્યા કરે, ભગવાન સંબંધી સંકલ્પ કર્યા કરે, ત્યારે એના માયા સંબંધી સંકલ્પ બંધ થઈ જાય છે. સંકલ્પ વિના તો કોઈ રહી શકતો નથી, પણ ભગવાન સંબંધી સંકલ્પ જો માણસ અખંડ કરવા લાગે તો માયાના સંકલ્પને પહેવાની જગ્યા મળે નહીં. આપણો ફોન ચાલુ હોય ને બીજો મતતો હોય તો શું થાય ને, એને એંગેજ આવે ને, કેમ છે આપણો ફોન ચાલુ છે. એમ આપણું હૃદય ભગવાનમય હોય તો માયાને એંગેજ મળે, પણ આપણે હાવ નવરા બેઠા હોય તરત રિંગ વાગે, વિષય ભોગની રિંગ વાગે. પણ ભક્તિમય ચિત્ત હોય તો એંગેજ જ મળે, હવ ને કામને એંગેજ મળે, ક્રોધને એંગેજ મળે, લોભને એંગેજ મળે. પછી ટાંગા પછાડે આજ કઈ જાતનો છે, આને તો કોઈ દી અહીંયા રિંગ જ વાગતી નથી, મરી ગયા મચી મચી. ન વાગે
ક્યાં જેનું મન હરિમાં લાગે એના હૈયામાં કામ ક્રોધની રીંગ નો વાગે. વો તો લગ ગયા હરિમે, પરમાત્માના સ્વરૂપમાં લાગી જાય તો કામ થઈ જાય. હમ માં જ્યારે દૂધ ઉતારવા ગઈ અને કાનાને મગજ ગયો સંકલ્પો પૂરા કરવા, આડોળું કાનો જોવા માંડ્યો, જો કંઈક જડી જાય ને હારો પાણો, અને જડી જાય ને ગોતવું હોય જડી જાય, તરત જ એક મોટો પથરો પીડ્યો તો એ ઉપાડ્યો, અને કાનો દોડા દોડી જાય ને હોપ પાડીને ગોળી નાખ્યો ભફાંગલીને, ગોળી ફૂટી છાશ ને માખણ ને બધું ખળળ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 
ફટાકડા મારવા ગયા. વાહ વાહ જામી એટલે જામી, એને મજા આવી ગઈ. માં તો હજી ઓલું દૂધ હલાવીને આમ થોડું ઘણું ઓલું કરીને હમણાં જાઓ એમ, માને કાંઈ ખબર નહીં કે આ ધંધો કરશે એમ. પછી તો કાનો આમ પછવાડે વાડે આમ જાય બેઠો, હજી એમને ભૂખ રહી ગઈ. કાલનું વાસી માખણ હતું ને એનો વાટકો ઉપાડ્યો, વાડામાં માંકડા હતા, ખાણીઓ પીડ્યો છે ઊંધો, ત્યાં જઈને ખાણીયામાં જ ચડી વાંદરાને માખણ વેચે. માંકડા બધા માખણ ખાય. માં તો દૂધની સેવામાં હતા, એ દૂધ પણ માએ કાના માટે જ રાખ્યું હતું. માના મનમાં એમ થયું કે આ ચૂલે દૂધ છે, એ દૂધ જો જતું રહેશે અગ્નિમાં તો બપોરે મારો લાલો ભૂખ્યો થશે ત્યારે એને શું પાછું, અને મારી છાતીમાં જે દૂધ છે એ તો ક્યાંય જવાનું નથી. માટે લાલાને અત્યારે આ દૂધ પાવું બંધ રાખીને ઓલા દૂધની રક્ષા કરી લેવી એ બરોબર છે. માની એ પ્રવૃત્તિ પણ એના લાલા માટે જ હતી. ભગવાનના ભક્તની તમામ ક્રિયા ભગવાનને માટે હોય છે, એક એક ક્રિયા, ચાહે એ ક્રિયા ભગવાનને માટે દેખાતી હોય ન દેખાતી હોય. કદી એવું પણ દેખાય કે ભગવાનને મૂકીને આ હું કરે છે, જેમ માએ કાનાને હેઠો મૂકીને માં દૂધ લેવા દોડી તો ઉપલક દ્રષ્ટિએ જોઈએ તો એવું લાગે કે ભગવાનને પીડ્યા મૂકીને દૂધમાં માએ જીવ નાખ્યો. એસા નહીં હૈ, એ દૂધ પણ ભગવાનની માટે જ છે. એમ મોટા સાધુ જ્યારે મોટા મોટા આયોજનો કરે, કાંઈ મોટી મોટી બધી બાબતોને એવું બધું કરે તો સામાન્ય બુદ્ધિને હરિભગતને એમ લાગે ધ્યાન ભજનને માળા મૂકીને આ સાધુ જો ને હાથમાં ફોન લઈને રખડે, આ હું ધંધો આદરો આવડાવીને. એ ભગવાન માટે જ છે. સમજોમાં આડું અવળું. એક ભગત આવ્યા ઓફિસમાં, ઘડીક બેઠા હતા, કેટલાય ફોન આવ્યા, પછી બહાર નીકળીને કે આ સાધુને આપણા કરતા વધારે દુઃખ છે, આપણે ક્યાં એટલા બધા ફોન આવે છે, તારે હવે ચાર પાંચ હગા હોય, અમારે તો આટલા બધા હગા બેઠા છે. આમ જો તો ખરે જવાબ તો દેવા પડે ને. હરિભક્તો સાચે હેત છે એ ભગવાનને પમાડનારું છે. નિષ્કામ ભાવે ભગવાનને રીઝવવા જે સેવા થાય એનાથી ભગવાન ખુશ ખુશ થઈ જાય છે. માં દૂધને હેઠું મૂકી મારો કાનો બપોરે પીશે, માથે ગળનું ઢાંકી દીધું અને પછી આવ્યા એની કોઈના રૂમમાં. આવીને જ્યાં જોયું ગોળીના કાચલા પડેલા, દહીં માખણ બધું છોટી નાખું, રડબડ થયેલું ઘર. પણ આવું જ્યારે માએ જોયું, વ્યાસ પ્રભુ લખે છે કે માં હસી પડ્યા, તબ હસી યશોમતી. દાંત આવ્યા માને કે આ કામ લ્યા નટખટનું છે, આ ધંધો એનો છે. હવારનો ગોળીએ બેજો તો ફોડી નાખું ને આમ કરું તેમ કરું, તે એનો સંકલ્પ સિદ્ધ કરી રહ્યો. ગયો ક્યાં ગયો ક્યાં, આજ તો એને માર્યા વગર મૂકું નહીં. કાનાને ગોતતા પહેલા માએ હોટી ગોતી, ટીપો સાજ આ થયા એટલે તોફાન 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 ન કરું. હાથમાં હોટી ગોતી અને માં માંડ્યા ગોતવા, આમથી આમ આમથી આમ. જ્યાં વાડામાં નજર ગઈ ત્યાં તો ખાણીએ બેઠેલા, એને ખબર કે માં હમણાં આવતી છે. માએ જોતા જાય શારી કરે, આંખી પટપટાવે
અને માંકડાને માખણ ખવાડે. ત્યાં તો માને હાથમાં હોટી લઈને આવતા ભાડ્યા કાનો ફડક્યો માંકડાઓને કે ભાગો, મેથી પાક મને મળશે, માખણ તમે ખાવ છો ને. માં આવી છે, એ હાથમાં હોટી છે, આંખ્યું લાલ થઈ છે, ખીજાણી છે. તમાત યષ્ટિમ પ્રસમિક્ષ સત્વરસ તતો યવારોહ્ય અપસસાર ભીતવત. તરત જ ખાણિયા ઉપરથી મેળ્યો ઠેકડો લાલે, વાટક્યો બેટક્યો પીડ્યો રહ્યો, ભાગ્યો. યશોદા માં કે ઊભો રે ઊભો રે ઊભો રે, ઊભા રે બીજા માખણવાળા હાથ, માખણવાળું મોઢું, મૂઠીઓ વાળીને કાનો માંડ્યો દોડવા, ઠમક ઠમક ઝાંઝરીના કંદોરાના ખખડાટ થાય. અને માં રીહના માર્યા હાથમાં હોટી લઈને વાહે વાહે. એ કાનો વાળામાંથી આવ્યો ફળિયામાં, ફળિયામાં ચીડ્યો વોશરીમ, વોશરીમાં જ ઘરમાં, ઘરમાં જ પાછું ઓલકો ને ઓલકો છી આણીકો ને વાહે. માં દોડે પણ આને આંબે, આ તો દબડે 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 જાય ભભડાટી બોલાવે. માને હાથમાં હોટી છે, માં દોડે છે, માથામાંથી ફૂલ ખરતા જાય છે, અને માને તો પરસ્યો વળી ગયો. કાનો કે હાથમાં આવતો જ મોટા મોટા યોગીઓ તપ કરે, કેટલાય ઉપવાસ કરે, બિચારા ખાઈ પીવે નહીં, વનમાં જઈને બેહે, આંખ્યું વીંછીને લાકડાની જેમ થઈ જાય. આવી માછા કોઈ કરી કરીને મનને પવિત્ર કરે તોય હું એને પકડાતો નથી, મોટા મોટા નથી પકડાતો. માં તમારા હાથમાં ન આવું. માને એમ છે કે નો કેમ હાથમાં આવે, પકડે પાર. એ વખતે આકાશમાં દેવતાઓ જોવા આવ્યા પરમાત્માની લીલા. માખણવાળો હાથ, માખણવાળું મોઢું, મૂઠીઓ વાળીને દોડે જાય ને પાછળ. માં નારદ મુનિ તો ચકિત થઈ ગયા. આકાશમાં ગુપ્ત રહેલા નારદ મુનિ હાથ જોડીને માને કે હે માં, જેને વેદની શ્રુતિઓ નથી આંબતી માં, એ બિચારી થાકીને કે નેતી નેતી, આમાં કાંઈ ગતાગમ પડે એવું છે નહીં, તમે એને કેમ ઝાલશો. માં કે મૂકવો નથી. ગોપીઓ આ દેવળી ફળિયામ ભેગી થઈ ગઈ. ગોપીઓ કે હે માં, મૂંગ્યું મરો, પણ જાવા જાવા હે નો દે, વાત કરો પછી કાલે સવારે તમે આવીને કહેશો તમારો લાલો આમ કરે છે ને તેમ કરે છે ને, માટે આજ તો એને પકડ્યો પાર છે. માં દોડતા દોડતા વાહે થયા ને માએ નક્કી કર્યું પકડ્યો જ પાર છે. ત્યારે કાનાને એમ થયું કે મારી દેહ આજ તો. એ વખતે ભગવાન ગોલોકમાં રાધાજીની સાથે હિંડોળે હિંચકેશ, અને એ લીલા ગોલોકમાં બેઠા બેઠા રાધાજીએ જોયો અહીંયા. અને રાધાજી દાંત કાઢીને ગોટો વળી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે પણ આટલી બધી દાંત એની કાઢે જ, તો કે દાંત ન કાઢે ત્યારે શું કરે કેમ, તો કે રણ મેદાનમાં શત્રુના માથા કાપી નાખો તમે, હિરણાકશ્યપની છાતી શીરી નાખી, હિરણાક્ષને મારી નાખ્યો, અને આ નાની એવી માના હાથમાં હોટી છે એમાં એટલા બધા બીવોશ કેમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રાધે, આ આ આ છે ને આ માના હાથની હોટી છે, તે પણ શું પણ એમ મોટા શસ્ત્રો આવે આમ સામેથી ગદાઉન ભાલાઉન તરવાયરો તોય ડરતા નથી ને આ હોટી, તો કે નહીં બોલીશ નહીં, આ માના હાથની હોટી છે, આ એક પડી હોય તો ભૂકા બોલી જાય. મારા માતાના પ્રેમ આગળ હું હારેલો છું, મારા પ્રેમી ભક્ત એ એ મને બહુ વાલા છે અને હું એના બંધનમાં આવું છું. ગોપીઓ માને આ બાજુ કહે છે કે માં હવે જ આવવા દો, કાનો ડાયો થઈ જશે કે ના કે દાડાનો બગડી ગયો, નંદ બાબા એને કાંઈ કહેતા જ નથી, આજ હું એને છોડવા નથી. ત્યારે ભગવાનને એમ થયું કે માં આજ નહીં મેલે હો, પકડાઈ જવું પડશે આજ. હવે માના સંકલ્પની આગળ ભગવાને પોતાના સંકલ્પને છોડી દીધા. દોડતી દોડતી માએ બાવડું પકડી પાડ્યું. ભગવાનની આંખીઓ ડરવા લાગી, મોઢું પડી ગયું, રોવા જેવા થઈ ગયા. એટલે માને એમ થયું બી જાહે, અતિશય વહાલ થયો આમ, ભગવાનનો સ્પર્શ થયો ને અને ભગવાનને આવડે બહુ ને, મોઢું ઉતારી નાખ્યું એટલે માને એમ થયું ગરર બી ગયો. એટલે માં હોટી આમ ઉગામી તો ખરી, પણ હેતને કારણે મારી ન શકી. પછી હોટીનો કરી દીધો ઘા. માએ નિર્ણય લીધો કે આને હવે છે ને બાંધી દઉં. બસ પરમાત્માના મહાપ્રતાપને માં જાણતા નથી, બાંધી દેવાને માટે તૈયાર થયા, પણ એ કેમ બંધાશે. ન ચાંતર ન બહિર્યસ્ય ન પૂર્વમ નાપી ચાપરમ પૂર્વા પરમ બહિશ્ચાંત જગમો યો જગશ્ચ યહ.
અદભુત શ્લોક લખ્યો છે અહીંયા. અરે રે, આ કોઈ બાળક થોડો છે. ન ચાંતઃ, આનો અંત આવે એમ નથી. આની અંદર જાવ તોય પાર આવે નથી, બહાર જાવ તોય પાર આવે નથી. ન પૂર્વમ ન ચાપરમ, આમ કે આમ, ઉપર હેઠે અડખે પડખે, અંદર બહાર બધે ઈ જ બેઠો છે. પૂર્વા પરમ, કોઈ જગ્યા એના વિનાની નથી. અરે અંતર બહિર જગતઃ, જગતની અંદર જગતની બહાર બધે એકના એક એ જ છે. અને વધારે શું કહીએ, જગચ્ચ યહ, આ જગત પણ એ જ છે. અર્થાત એ રૂપ છે, ભગવાન વિશ્વરૂપ છે, વિશ્વ ભગવાન રૂપ છે. કેમ માં એને બાંધી શકે? માં વિચાર કરે છે કે બાંધવો તો છે. માએ નક્કી કર્યું કે મારે શનિયારે આને બાંધવો. બાંધવામાં ઘરમાં ઘણી વસ્તુ હોય, પટારા અરે બંધાય, થાંભલા અરે બંધાય, પણ માએ નક્કી કર્યું કોઈની અરે બાંધવો નથી, આ આ ખાણીએ અરે જ બાંધવો. શું કામ? તો કે આ તોફાની માકડાને માખણ ખવારતો હતો કે આ ખાણીએ એને સાથ દીધો, એટલે આને આની અરે, આને આની અરે, આ બે ગુનેગાર છે. એકાબીજી ને એકાબીજી અરે બાંધી દેવા પાર આવે. ખોટું કામ કરે એને સાથ દે ને એને દંડ થવો જોઈએ ને. કાનાને તતડાવી અને માં લઈ ગયા ખાણીયા પાસે. એક લીધું દામણું હારે, શેલો જેને કે ગાયને પગે બાંધે દોવે તારે. નંદ બાબાને ઘેરે એવા દોરડાનો પાર નહોતો, એને દામ કે છે. ખાણીયા હારે એક છોડો બાંધ્યો અને કાનાને રાખ્યો ખાણીયા પાસે ઊભો, અને પછી બીજો છેડો કાનાને પેટે બાંધ્યો. વિટાળીને માં જ્યાં છેડો ભેગો કરવા જાય ત્યાં બે આંગળ ટૂંકું પડ્યું. તમ મત્વા આત્મજમ અવ્યક્તમ મર્ત્યલિંગ મધોક્ષજમ ગોપીકોલું ખલે દામના બબંધ પ્રાકૃતમ યથા. વિશ્વના માલિકને બાળક સમજી માં ખાણીએ બાંધે છે, પણ બે આંગળ ટૂંકું પડ્યું. બીજી ગોપીઓ આવી, માં કેમ થયું? તો કે આ ટૂંકું કેમ પડ્યું? તો કે માં ત્યાં ટૂંકું જ પડશે, મૂકી દો ને. હે, જાઓ તમારે ઘેરે, ડાય ડાય વાતું કરો, મૂકી દેવાની નથી, મૂકવાની આજ ગમે એમ થઈ જાય. કાનો ઊભો ઊભો ડોકું હલાવે, તારે બાંધો બીજું. હું બીજું દોરડું લીધું, આ દોરડાની યારે હાંધો માર્યો, વળી જ્યાં બાંધવા ગયા ત્યાં બે આંગળ ટૂંકું પડ્યું. માતાના મનમાં અહંકાર આજ આવ્યો છે કે હું કાનાને બાંધી દઈશ, પકડી પાડ્યો ને, એટલે વધારે અહંકાર મજબૂત થયો. માણસ કોઈ એક કામ સિદ્ધ કરે ને એટલે એનો અહંકાર વધી બહુ જાય. માને એમ થયું છે કે બાંધે રહું, ત્યારે ભગવાનને એમ થયું છે કે માં હું તારા બંધનમાં જ છું, તારો દીકરો થયો છું, તારે ખોળે રમું છું, તને સ્તનપાનથી રાજી કરું છું, પણ અહંકાર મને મળવામાં આડી દિવાલ છે. ભગવાનને અહંકાર ગમતો નથી. અહંકાર જરી જેટલો આવે તોય ભગવાન તરત તોડી નાખે છે. પરમાત્માને અહંકાર નથી ગમતો. માના મનમાં અહમ છે કે હું બાંધી દઉં, મારી તાકાતથી બાંધી દઉં. અરે ભગવાન કોઈ દીએ જીવની તાકાતથી બંધાતા પકડાતા નથી. પરમાત્માને ખુદને ઈચ્છા થાય ત્યારે બંધનમાં આવે છે. પરમાત્મા સાધનથી પ્રાપ્ય નથી, ક્રિયાથી પ્રાપ્ય નથી, કેવળ કૃપાથી પ્રાપ્ય છે. એટલે ભગવાનને કૃપા સાધ્ય કહેવામાં આવે છે, ક્રિયા સાધ્ય નહીં. તો ક્રિયાનો શું મિનિંગ? ક્રિયાથી તો કૃપા મળે, અચ્છા, અને કૃપાથી, કૃપાથી ભગવાન મળે. સાધન એટલા માટે કરવાના છે ભગવાનની કૃપા થાય, અને કૃપાથી ભગવાન મળે છે. સાધનથી ભગવાન કોઈ દી ન મળે, અને સાધનથી ભગવાન મળે તો ભગવાન અનંત ન કહેવાય, અપાર ન કહેવાય, અમૂલ્ય ન કહેવાય, એનું કાંઈક માપ બંધાઈ ગયું ગણાય. માટે ભગવાનના ભક્ત સાધનનું અભિમાન છોડે, આ કથામાંથી આ શીખવાનું છે. અને છેવટે પછી માં ઠાક્યા, કાનાને હાથ જોડ્યા, દીકરા બંધાઈ જા મારા દીકરા. કાલો ડોકો હોલાવીને કે એમ કયો, ક્યાં બાંધોશ, કા બાંધો ને, થાકી ગયા ને, જો પરિચયો વળી ગયો, અંબોડો વિખાઈ ગયો, ફૂલ બધા ખરી ગયા. ભગવાન માતાની આ સ્થિતિ જોઈ રાજી થયા છે. હું મારા ભક્તને સદા વશ વર્તું છું એમ માની
પરમાત્મા ખાણીએ બંધાણા છે. યશોદાને મહારાજે અહીંયા યશ આપ્યો છે, ભક્તને હું વશ થાઉં છું એ બતાવ્યું છે. યશ દદાતી ઇતિ યશોદા, જે યશ આપે યશોદા કહેવાય. આજ પરમાત્માને પણ ભૃત્ય વશ્યતા રૂપી યશ આપ્યો છે. નૈતર નેમમ વિરંચો ન ભવો ન શ્રીરંગ્ય સંશ્રિયા પ્રસાદમ લેભિરે ગોપી યત તત પ્રાપવી મુક્તિદાદ. તમામને મુક્તિ આપનારા ભગવાન આજ પોતે બંધાઈ ગયા. બધાને છોડાવનાર ખુદ બંધાણા. અરે મોટા મોટા બ્રહ્મા ભવ વગેરે વગેરે પણ પરમાત્માને બાંધી નથી શકતા. બધાએ ભગવાનના વશમાં વર્તે છે, ભગવાનના બંધનમાં વર્તે છે. એ ભગવાનને આજ માએ બાંધી દીધા છે. નાયમ સુખાપો ભગવાન દેહી નામ ગોપિકા સુતઃ જ્ઞાની નામ ચાત્મ ભૂતા નામ યથા ભક્તિ મતા મિહ. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત સાંભળો, આ ભગવાન સુખે કરીને મળે એમ નથી કોઈ દેહધારીને. જ્ઞાનીઓ ભલે આત્મસત્તાને પામ્યા હોય પણ આત્મસત્તા કે બ્રહ્મરૂપ થયા હોય એને પણ ભગવાન છે ને એવા સુસાધ્ય નથી જેવા ભક્તિવાળાને છે. એસા લિખા હૈ યહાં ભક્તિ મતામ યથા. ભક્તિથી ભગવાન બંધનમાં આવે છે. કાનાને બાંધી દીધો, માં બાંધી અને હાલતા થયા ત્યારે ગોપીઓએ વિનંતી કરી કે માં છોડી મૂકો, હવે બહુ થઈ ગયું. યશોદામાં છણકો કરીને કહે છે કે આજ મૂકવાનું નથી, આજ મોડી રાત સુધીને જ છોડો. એમ કહીને માં જતા રહ્યા. માતા અન્ય કામમાં પરોવાણા, કાનો તો પછી ખાણિયામાં ચડીને બેઠો. ગોપીઓ સામે ઊભી રહી ઘડીક, તો એ ન તોફાન કરતો હતો. કા કેમ થયું? કાનો રોજ અંગૂઠો બતાવે, આજ ગોપીઓએ બતાવ્યો. એમ કહીને ગોપીઓ બધી જતી રહી કામકાજે. માં પણ ઘરના કામકાજમાં લાગી ગયા. કાનો ચારેય કોઈ જોયા કરે, હવે મને છોડશે ક્યારે? એમાં ફળિયામાં ઉગેલા યમલા અર્જુનના બે ઝાડવા જોયા. પૂર્વની એમની કહાની ભગવાનને યાદ છે. પરીક્ષિત, નારદના શાપથી વૃક્ષપણું પામ્યા છે. કુબેરના પુત્ર નલકુબર અને મણિગ્રવ એના નામ છે. એ બંને ઝાડવાને લાલાએ જોયા. પરીક્ષિત કહે છે કે મહારાજ, કુબેર જેવા ડાયા દેવના કોઠારીના દીકરા ઝાડવા થયા? થયા ને સાથી નારદજીનો અપરાધ કરવાથી. હે ગુરુદેવ, નારદ જેવા ભગવાનના ભક્તને પણ એણે ક્રોધ કરાવ્યો? શું એવું નિંદ્ય કર્મ કર્યું કે સત્વગુણી આવા ભગવાનના ભક્ત નારદ એને પણ મનમાં દ્વેષ થઈ ગયો અને શાપ દઈ દીધો? એ કથા મને વિસ્તારથી કહો, મને સાંભળવામાં રસ છે. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત સાંભળો, કુબેર ભંડારીના દીકરા દેવો નલકુબર ને મણિગ્રીવ નામના બે હતા. એકવાર તે હિમાલયમાં મંદાકિની નદીમાં પોતાની સ્ત્રીઓ સાથે નાહવા આવેલા. ત્યાંનું સુગંધિત પુષ્પિત વન, અનંત ઝાડવાઓ, વેલીઓ, લીલું છમ, પહાડો, કોંદરો, કુંજગલીઓ અને એમાં સરસ મજાની ઠંડી મંદાકિની નદી વહે એમાં આ લોકો સ્નાન કરવા પડ્યા. રૂપિયાવાળાના છોકરા અને હારે પાછા બૈરા અને એમાંય પાછી જુવાની, એટલે બહુ આંટા રહ્યા નહીં. લુગડા વિનાના થઈને પાણીમાં પીડ્યા અને એમ નામ દારૂ પી મદિરા પીને પાગલની જેમ ધનના મદમાં ચકચૂર થયેલા આ લોકો સ્ત્રીઓની સાથે પાણી ઉડાડીને નદીમાં નાતા હતા. પરીક્ષિત, એવામાં ત્યાંથી નારદજી નીકળ્યા. નારદજી જ્યાં નીકળ્યા, નારદજીને જ્યાં આ સ્ત્રીઓએ જોયા એટલે તત્કાળ સ્ત્રીઓએ શરમાઈ અને કપડાં પહેરી લીધા. પણ મણિગ્રીવ અને નલકુબર બે ઝાડવાની જેમ એમના ઊભા રહ્યા. નારદજીને એમ થયું કે આ સ્ત્રીઓ મારી મર્યાદા રાખી અને કપડાં પહેરે છે અને આ બે હાવ જાણે ખીજડા હોય એમ ઊભા છે. હા હા હા, આ લોકોએ મારું અપમાન કર્યું છે, આને કાંઈ શરમ નથી. લાજ વિનાના, નાકકાન વિનાના, અરે રે, દેવોના દીકરા છે ને આમ ઉદ્ધત થયા છે. નારદજીના મનમાં વિચારો આવવા માંડ્યા કે દેવ જેવા દેવ થઈને આવી રીતે જડ જેમ વર્તન કરે છે, આનું કારણ શું? આનું કારણ માત્ર એક જ છે, આ લોકો પૈસાવાળાના સંતાન હોવાથી પૈસાનો આને મદ છે.
અને મોટે ભાગે તમે જોજો એ દેખાય. પૈસાવાળાને મદ ન હોય એટલો પૈસાવાળાના છોકરાનો હોય, કારણ કે ઓલો બિચારો ગરીબ અવસ્થામાંથી પૈસાવાળો થયો એટલે થોડુંક પૂર્વ જીવન યાદ હોય એટલે એમ વિચારે કે આ બધું છે એ ભાઈ હમણાં છે, પહેલાં કાંઈ નહોતું, ના વયું જાય નક્કી નહીં. પણ જે ગર્ભ શ્રીમંત હોય ને એને તો કોઈ દી ગરીબાઈ ભાળી નથી, એને તો કાંઈ ખબર નથી, એ તો એ પોતાને કાંઈક માનતા હોય એવી દશા આ મણિગ્રીવ નલકુબેરની છે. નારદજી મનમાં વિચાર કરો, ન્યાન્યો જુસતો જુષ્યાન બુદ્ધિભંશો રજોગુણ શ્રીમદાદાભિજાત્યાદી યત્ર સ્ત્રી દ્યુત માસવ. નારદજી કહે છે કે માણસ પ્રિય વિષયને સેવે છે, પ્રિય વિષયને સેવતો સેવતો માણસ આટલો બધો બુદ્ધિભ્રષ્ટ નથી થતો. માણસને જાતિ વગેરે સારા કુળમાં ઉત્પન્ન થયા કે વિદ્યા વગેરે એનો મદ પણ માણસને આટલો બધો ભ્રષ્ટ તો નથી કરતો કે જેટલો પૈસાનો મદ ભ્રષ્ટ કરે છે. નારદજીના વિચારો છે ભાગવતમાં, ધ્યાનથી સાંભળજો. કેમ છે? યત્ર સ્ત્રી દ્યુત માસવ, પૈસાની અંદર સ્ત્રી જુગાર અને દારૂ રહેલા છે, વિદ્યાના મદમાં આ નથી. સારા કુળમાં ઉત્પન્ન થવાનો મદ હોય તોય એમાં આ નથી, પણ પૈસાવાળો છું એવો મદ જ્યારે માણસને આવે ત્યારે જુગાર દારૂ અને સ્ત્રી ત્રણમાં એ ફસાય. મદમાન મદમાં નાશવંત દેહને પણ રૂપિયાવાળા અવિનાશી માનવા લાગે છે. અમે અમર છીએ, અમે મરીએ નહીં, જરાક હૃદયની નસું નબળી પડે તો તરત જ અમે છે ને મોટા દવાખાના ગોતીએ, ને ભારતમાં મેળ ન ખાય તો ઇંગ્લેન્ડમાં જઈને નવું હૃદય નાખીને પણ જીવવી, અમે મરીએ નહીં, અમારી આગળ રૂપિયા બહુ એમ. અહીંથી પ્લેનમાં જાય રૂપિયાનો કોથળો ભરીને, મરવાનો થયો તોય ત્યાં મરી જાય, રૂપિયાનો કોથળો ત્યાં ઠલવે વિદેશમાં અને એ કોથળામાં એની બોડી ગાલીને પ્લેનમાં પાછા આવે. શું થયું? કોથળો ખાલી થઈ ગયો તો એને ગાલ્યો. આમાં પૈસાના અભિમાનમાં વળી પાછા હિંસા કરે બીજાની, પૈસા કમાવા સારું ક્યાંક નડતા હોય ઉલાળી મૂકે. અરે રે, જે શરીરની અંતે ત્રણે જ સંજ્ઞા છે, બાળી દો તો રાખ થાય, હિંસક પ્રાણીઓ ખાઈ જાય તો વિષ્ઠા થઈ જાય, અને ધરતી ઉપર પડ્યું રહ્યા તો દાટી દો તો જીવડા થઈ જાય. કીટ વિષ્ઠા અને ભસ્મ સિવાય આ શરીરનું બીજું કાંઈ થતું જ નથી. આ વાત પંચભૂતના નાશવંત શરીરથી શું કામ પાપ કરો છો? શા માટે અભિમાન રાખો છો? પૈસાવાળા હો તો હું થઈ ગયું, તમારે કઢીમાં ચણિયાનો લોટ જ જોઈશ ને હોનાનો ભૂકો નથી ભભરાવાતો. અભિમાન છોડી દીધી, પૈસાવાળો મરે કે ગરીબ મરે બેન બાળો તો રાખ હરખી જ થાય. પૈસાવાળા હારામ હારા બાસમતી ચોખાને હારામ હારા સુગંધીવાળા પદાર્થ ખાધા હોય ને ઓલ્યા બેચારે કઢી રોટલા ખાધા હોય, બે જણા બહાર જવા જાય તો ત્યાંથી માલ એક હરખો નીકળે ગંધારો. કોલ્યાને કાંઈ હારી આવે ને આ નબળી આવે એવું થાય. શરીર એકદમ નકામું છે. એવા નાશવંત શરીરને નકામા શરીરનો અભિમાન માણસે ન રાખવું જોઈએ. નારદજીને આવા વિચારો આવે છે. દેહ કિમન્ન દાતુ સ્વમ નિષેક્તુર માતુરેવ ચ માતુ પિતુર્વા બલિન ક્રેતુ રગ્ને સુનો પીવા. અદભુત શ્લોક છે કે આ દેહ છે કોનો, આ દેહ કોનો છે? અન્નદાતુ, જેણે અન્નદાન કરીને દેહને પોષણ કર્યો એનો જ? નહીં નહીં. તો માતાને વિશે બીજ સિંચન કરનાર બાપનો છે? તો કે ના ના, માતાએ આને જન્મ આપ્યો એટલે આ દેહ માતાનો છે? નથી. તો માતાની માતાનો છે? ના. તો કોઈ બળવાને આ દેહને કબજે રાખ્યો હોય તો શું એનો થઈ જાય? અથવા કોઈએ ખરીદી લીધો હોય આ દેહને તેનો થઈ જાય? અથવા શું અગ્નિમ બળી જાય તો અગ્નિનો થઈ જાય, કૂતરા ખાઈ જાય કૂતરાનો થઈ જાય? કોઈના હકુમતમાં આ દેહ નથી. આ દેહ છે ને એ સાર્વજનિક મિલકત છે. બૈરી કે મારો ધણી, છોકરો કે મારો બાપ, ઓલો કે મારો મારો, ઝાઝા જેના ધણી હોય ને એનું ટ્રસ્ટ કરી નાખાય, ઝઘડો ન થાય. એક વાત આમાંથી નક્કી થાય, ગમે એનો હોય પણ આપણો તો નથી જ એમ. હા, એટલે આનાથી જેટલી સેવા થાય એટલી કરી લો,
માગી ઉભળી જું લાવ્યા જેવો છે. સવારે જે સાંજ સુધી હાંકીને પાછું દેવાનું છે. આ ધૂળમાં જ થયો છે ને ધૂળમાં જ જવાનો છે. માટે ભગવાન રીઝવાય, સેવા થાય એટલું કામનું છે. નારદજી કહે છે, કરે રે તોય મૂર્ખાઓ ખોટા દેહા અભિમાનને લઈને પૈસાના અભિમાનમાં કેવા ધંધા કરે છે, કે મેળ વગેરેના નથી ભાન રહેતું હો માણાને. હા હા, બહુ લાંબુ કરવું નથી મારે. અસત શ્રીમદાંધસ્ય દારિદ્ર્યમ પરમંજનમ. નારદજીએ વિચાર કર્યો કે આની દવા હું. આ બિચારા બે જણા હાવ જડ જેવા થઈ ગયા છે લક્ષ્મીના અભિમાને કરીને. આની દવા હું, આને સુધારવા હોય તો. વિચાર કરીને નારદે ઔષધ ગોત્યું. અદ્ભુત શ્લોક છે. અસત શ્રી મદાંધસ્ય, ખોટા માણસો અને લક્ષ્મીના મદથી આ થયા છે આંધળા. અને આને હવે છે ને હું અહીંયા આવ્યો છું તે પણ દેખાતો, લક્ષ્મીના મદથી આંધળા થઈ ગયા. નારદજીને એમ થયું આ આંધળાને ફરીને દેખાતું થાય એને માટે કઈ દવા મારે વાપરવી, કયા ટીપા પાડવા એની આંખીમાં. પછી નક્કી કર્યું, પરમ અંજનમ એ તદેવ કિમ દારિદ્ર્યમ. ગરીબાઈ એ જ આનું પરમ ભવિષ્ય છે. કેમ જે દરિદ્ર માણસ છે ને, આત્મોપમ્યેન ભૂતાની દરિદ્ર પરમ ઈક્ષતે. દરિદ્ર બધાને પોતાના જેવા જાણે, પૈસાવાળાને બીજા પોતાના જેવા દેખાતા નથી. હા, એની તો આંખી વધારે ચડેલી હોય, પૃથ્વીએ પગ અડે નહીં. એક સામાન્ય ઘરના દીકરા જ્યારે સંતોને પગે લાગતા હોય તો કેટલો ભાવ હોય. વધારે પડતા રૂપિયા જેને ઘેરે હોય એના છોકરા આમ પગે લાગવા હોય તારા ઘોડા પગ પસાડે એમ પગ પસાડતા હોય. આપણને એમ થાય ગધેડાને દારૂ પાયો છે, હું આમ માકલા કેમ મારે છે. કોઈ વિવેક નહીં, કોઈ ભગવાનમાં સંતમાં કશો ભાવ નહીં. પૈસાનું કારણ આ, બીજું કાંઈ નહીં. એને જો હમણે બધી લક્ષ્મી વહી જાય ને તો હાવ શાંતિ થઈ જાય, ગોટો બધો પેટમાં સીડ્યો હોય ઉતરી જાય. નારદજી કહે છે કે આને છે ને ગરીબાઈ જ દવા છે દેખતા થવાની. આ મૂર્ખાને છે ને વિત્યા વિના તો કાંઈ ન ખબર પડે, કીધે જ્ઞાન આને આવે નહીં. સમજ્યા, લાતો કે ભૂખ બાતો છે નહીં માનેગી. જેનું શરીર કાંટાથી વિંધાણો નથી એને હું ખબર કાંટા વિંધાય ત્યારે કેવી પીડા થાય, કે છે વાંજણી કેમ પ્રસૂતિના દુઃખને જાણે. વિદ્વજ્જન એવ જાણાતી, વિદ્વજ્જન પરિશ્રમ એમ આને છે ને વિતાડી દેવીશ. નારદજીએ નક્કી કર્યું. ગરીબ માણા હોય ને એનામાં ઘણાય ગુણ હોય છે. કેમ તો કે ગરીબ એક તો નિર્માની રહે, હાથ જોડી શકે, પગે લાગી શકે, ધૂળમાંય દંડવટ કરી શકે, ઈવડોય પૈસાવાળો કરતો હોય છે કોઈ, એને તો ઇસ્ત્રી વિખાઈ જાય. ઈવડો એ તો પગે લાગે ને તો સીધો હાથ આમ આવવા દે, આમ ભાલાની જેમ સીધો ગોઠણે લાગે, અને કાં તો સીધો એ ખભે લાગે, જય સ્વામિનારાયણ સ્વામી. પગે તો ભાગ્ય કોક લાગે, તોલે લાગે, તોલે લોહી કાઢે એવા લાગે. ગરીબ હોય ને એની ઇન્દ્રિયો સુકાઈ જાય છે એટલે એનાથી બ્રહ્મચર્ય વગેરે ઘણું પડે છે. એમ ગરીબના એ ઘણા ગુણ લખ્યા છે. ગરીબ હિંસા નથી કરતા, એ હાથ જોડી શકે, નિર્માની રહી શકે. અને એમ લખ્યું, દરિદ્રસ્ય એવ યુંજતે સાધવા સમદર્શી નહ. અરે ગરીબ ઉપર જ સાધુ અસમદર્શીવાળા હોવા છતાંય રાજી થાય છે, અને ગરીબને સાધુ પોતે સામે જઈને મળે જ કે છે. સદભી ક્ષીણોતી તમ તર્શ, અને સાધુના સમાગમથી ગરીબ માણસોની તરત વાસના તૂટી જાય છે, અને તત આરાધ વિશુદ્ધતી, એ ગરીબ માણસ તત્કાલ શુદ્ધ થઈ અને મોક્ષના અધિકારી થાય છે. માટે ગરીબ છે એ જ મહાન છે. સાધુનામ સમચિત્તાનામ મુકુંદ ચરણી શ્રીણામ. આ નારદજીના વિચાર છે, તમને ભાવે તો ભલે. અરે નારદ કહે છે કે હું તો સાધુ છું, સમચિત્ત છું, ભગવાનની જે એક મારે ઈચ્છા છે. આવા ધનથી લાકડા જેવા થઈ ગયેલા ખોટા અસદ આશ્રયવાળા માણસોનું મારે હું કામ હોય, કે છે. તદહમ મર્તયો માધ્વા વારુણ્યા શ્રી મદાંધયો હો, તમોપમમ હણિષ્યામી સ્ત્રૈણ યોર અજિતાત્મનો હો. માટે કહે છે આ દારૂ પીને અને લક્ષ્મીના મદથી આંધળા થયા છે એનો મદ હું હરીશ. કેમ જે આ સ્ત્રી લંપટ માણસો છે અને આને એકેય ઇન્દ્રિય કાબુ નથી. યદી મૌ લોકપાલસ્ય પુત્રો ભૂતવા તમપ્લુતવ. અરે આ લોકપાલના દીકરા થઈને દેવો થઈને પણ આવી રીતે અજ્ઞાનમાં પડ્યા છે, કાંઈ જાણતા નથી, હું અહીં આવ્યો છું એ રીતે આ દુર્મદવાળાને સીધા કરી નાખો. નારદે દીધો શાપ કે તમે બે જણા યમલા અર્જુનના ઝાડવાથી જાઓ. અર્જુનના
મારી કૃપાથી તમને જ્ઞાન રહેશે. અને સાથે સાથે એ પણ કહ્યું, 28મા દ્વાપર યુગને અંતે ભગવાનનો જન્મ થશે અને તમારો ઉદ્ધાર કરશે. વાસુદેવસ્ય સાનિધ્યમ લબ્ધવા દિવ્ય શરીર શતે વૃતે સ્વલોકતામ ભૂયો લબ્ધ ભક્તિ ભવિષ્યતે. દેવના 100 વર્ષે પછી તમે ફરીને પાછા દેવલોકને પામશો, એમ શાપ દઈને નારદજી વયા ગયા. આ બે ઝાડવા ત્યાં છે, ભગવાનની નજર એના હામું ગઈ. લાલાને એમ થયો કે મારા ભક્ત નારદ મુનિના વચનને હું સત્ય કરું. નારદ મને બહુ પ્રિય છે અને એણે એમ કીધું હતું કે ભગવાન તમારો ઉદ્ધાર કરશે એટલે મારા સંતનું મારે માનવું જોઈએ, આનો ઉદ્ધાર કરવો જોઈએ. મહાત્મા નારદજીની ઈચ્છા મારે પૂરી કરવી. એટલે ભગવાન એવું વિચારી ખાણીએ ઠેકડો મારીને ઉતર્યા હેઠા અને ખાણીયાને ઢહડતા ઢહડતા ઉપડ્યા. યમલા અર્જુનના ઝાડવા પાસે ગયા, હોંહરા નીકળીને ખાણીઓ ભરાણો ને ખેંચ્યો ને કરાડાડાડાડા ભૂ લઈને બે ઝાડવા ગયા. મોટો ધડાકો થયો, બે ઝાડવામાંથી મણિગ્રીવ અને નલકુબેર બારા નીકળ્યા. ભગવાનને હાથ જોડ્યા, બે જણા સ્તુતિ કરવા લાગ્યા કે હે ભગવાન, તમે સર્વભૂત પ્રાણી માત્રના સ્વામી છો. હે ભગવાન, તમે ઈશ્વર છો, કાળ છો, અમારા જેવા પ્રાપીઓને પણ તમે દયા કરીને ઉદ્ધારો છો. હે ભગવાન, અમારા ઉપર કૃપા કરો, હવે અમને રજા આપો, અમે અમારા સ્થાને જઈએ. આ અમારે જે થયું તે અમે નારદજીની કૃપા જ સમજીએ છીએ. નારદની કૃપાથી જ અમને તમારા દર્શન થયા છે. અમે હાથ જોડીને તમારી આગળ માગીએ છીએ. વાણી ગુણાનું કથને શ્રવણવ કથાયામ હસ્તવ ચ કર્મશુ મનસ્તવ પાદયોર નહ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દૃષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવત્તનું નામ. હે ભગવાન, અમારામાંથી એવી કૃપા કરો, અમારી વાણી હંમેશા તમારા જ ગુણ ગાય, અમારા કાન સદાય તમારી જ કથા સાંભળે, અમારા હાથ તમારી સેવામાં જ રોકાઈ રહેલા રહો. અરે, અમારું મન હંમેશા તમારા ચરણની સ્મૃતિમાં જ રહો અને અમારું મસ્તક હંમેશા તમને નમવામાં જ, તમને પ્રણામ કરવામાં જ રોકાઈ જાઓ અને તમારા શરીરરૂપ તમારી મૂર્તિ જેવા સંતોના દર્શનમાં જ અમારી આંખો સદાય પોરવાયેલી રહો, એવી અમારા ઉપર કૃપા કરો. અદ્ભુત માગ્યું. દામણાથી બંધાયેલા ભગવાન આવડા અને કહેવા લાગ્યા કે હે ગુહ્ય કૌ, તમને નારદે શાપ દીધો એ બહુ ભલું થયું. એ શાપ હું પહેલેથી જાણતો હતો. નારદ તમને ન મળ્યા હોત તો તમને આવી સદબુદ્ધિ ન થાત અને મારામાં ભક્તિ પણ ન થાત અને તમારું કલ્યાણ પણ ન થાત. નારદના દર્શનથી તમારા બંધન છૂટી ગયા છે, તમને મારે વિશે ભક્તિ થઈ છે. જાઓ, હવે સુખેથી તમે નિર્મદ થઈને રહેજો, અંતે તમારું કલ્યાણ થશે. એમ કહ્યું ત્યારે ભગવાનને પ્રણામ કરી પ્રક્રમા ફરી વારે વારે પગે લાગી અને બંને જણા ગયા છે ભગવાન શ્રીહરિની આજ્ઞા લઈને. આ બાજુ મોટો ધડાકો થયો, તેને સાંભળીને તરત જ કોલાહલ થઈ ગયો. નંદબાબા બીજા ગોપ બીજા ત્રીજા ભયથી આશંકિત થઈને દોડ્યા. દોડો દોડો આવીને જોયું, તા તો બે ઝાડ પડેલા જોયા, વચમાં કાનો, બધાને પેટમાં ફાળ પડી ગઈ. અરે રે, હારું થયું આ ઝાડ માથે ન પડ્યું, બે ઝાડની વચ્ચે લાલો આવી ગયો, નહીંતર મરી જાત મરી. આ ઝાડવા કેમ પડી ગયા, અલ્યા કેમ પડી ગયા, આમ નમ પૂછ્યા કરે. કોલાહલ થઈ ગયો. યશોદા રોહિણી ગોપીઓ બધા દોડા દોડ આવ્યા, બધાને પેટમાં ફડફડ થવા માંડ્યું. નંદબાબા આવ્યા, કાનાને દોડે બાંધેલો જોયો. નંદબાબાએ દોડીને કાનાને છોડીને તેડી લીધો. બાળકો બધા આવીને કહેવા માંડ્યા, બાબા બાબા, આ લાલાએ આ બે ઝાડવા પાડી દીધા છો? બીજા બધા કે કેવી રીતે? તો કે આમ પાડી દીધા, આમ ખાણી આમ ભરાવીને કહે છે. મનાણું નહીં, ઘણાને ઘણા સંદિગ્ધ થયા છે, પણ નંદબાબા કાનાને છોડી અને હસવા લાગ્યા. લાલા લાલા, એમ હસ્યા શું કામ? તો કે લાલો ડરી ગયો હોય ને તો આનંદમાં આવી જાય. અને પછી યશોદાને નંદબાબા કહેશે કે આ આ ખાણીએ કોને બાંધ્યા? યશોદા કે મેં બાંધ્યા ને. આમ કરાઈ કેશ? યશોદા કે હું કરું, તોફાન કરતો હતો. અરે શું તોફાન કરતો હતો, માન માન છેલ્લી ઉંમરે ભગવાને એક દીકરો જીધો છે, તોફાન કરે કેશ? પણ આ ઝાડ હું ઉપર આવ્યું હોત તો? યશોદામાં જીભ કાઢી ગયા. અરે મારા લાલાની ભગવાન રક્ષા કરે, માં રડવા લાગ્યા. હવે કોઈ દી નહીં બાંધું. કાનો કે લે બાંધ લે. કાનાને માએ તેડી લીધો, માથું સૂંઘ્યું, છાતીએ દાબો અને સ્તનપાન કરાયું છે. અને પછી કાનાને સુવાડી દીધો. હવે ભલે કાળો સૂતો, આપણે ઘડીક હરિ નામ સંકીર્તન કરી કથાને વિરામ કરશું. સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, ઓહો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, હે સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, હે સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, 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 હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, બોલો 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 સ્વામી નારાયણ, સહજાનંદ સ્વામી મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ કી,